Is this what giving up feels like? I don't know, I don't know. Tell me, have I lost my mind? Nowhere to go, so far from home. Is this what giving up? तो फाइनली दोस्तों ऑलरेडी આપણે ઘરથી નીકળી ગયા હતા અને પહોંચી ગયા છે થરાદ શહેરમાં। તો થોડી ઠંડી વધારે હતી એટલે આજે સ્વેટર પહેરીને આવ્યો છું અને હું જઈ રહ્યો છું કોલેજ। તો મિત્રો 2-4 દિવસ પહેલા આપણે માઇક એટલે કે અવાજ થોડો ક્લિયર આવે એનો માઇક ઓર્ડર કર્યું હતું। તો એ માઇક હવે આવી ગયું છે, તો એનું અનબોક્સિંગ કરીશું અને તમને બતાવીશું। તો અમારા જીજુ છે અને નવી રિક્ષા લાવી, તો કોંગ્રેચ્યુલેશન જીજુ, કેમ છો મજામાં? તો કેવી લાગે તમને રિક્ષા નવી લાવી છે? તો એ રિક્ષા છે તો અમારા જીજુએ લાવી છે, તો કોઈને ભાડે જોઈએ તો સંપર્ક કરજો। અને ઓલરેડી થરાદ શહેરમાં પહોંચી ગયા છો, તમે જોઈ શકો છો। તો ફાઇનલી થરાદમાં આવ્યા તો અમારા 2-4 સબસ્ક્રાઈબર મળી જતા અને તે અમને કહેતા હતા કે અમને વિડીયોમાં લો, અમને વિડીયોમાં લો। તો માઇક ઓર્ડર કર્યું છે 2-3-4 દિવસ પહેલાં, તો તે માઇક હવે તમને બતાવીશું અને હવેથી આપણો વોઇસ થોડો ક્લિયર આવશે। તો હવે કોલેજ જઈ અને પછી માઇક આવે એટલે તમને બતાવીશું અને એનું અનબોક્સિંગ કરીશું। તો જોતા રહેજો વિડીયોને એન્ડ સુધી અને વિડીયોને કરી દેજો લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો કરી દેજો સબસ્ક્રાઈબ। फाइनली कॉलेज में पहुंची गया था અને અમારા લેક્ચર હતા 2-3, તો લેક્ચર હવે પતી ગયા છે અને હવે અમે મારા મિત્રો સાથે જઈએ છીએ પાછા બજારમાં। તો કોલેજમાં થોડા ફરી લઈએ। તો અમારા મિત્રો સામે તમે જોઈ શકો છો ફોટોગ્રાફી કરી રહ્યા છે। તો ચાલો તમને નજીકથી બતાવું। આ બધા મિત્રો ફોટોગ્રાફી કરી રહ્યા છે। હાથમાં ફૂલ રાખીને ફોટો પાડ, મસ્ત આવે। બોલો ભાઈ, એ ચશ્મા लो लो लो। तो હવે ફોટા બીજા પાડે ને પાછા અમે જઈશું બજારમાં। તો પાડી લીધા ભાઈઓ ફોટા? તો પાડી જાવ। તો અમારા ભાઈ નરેશભાઈ વ્લોગર છે, તમારો વ્લોગ છે ઇન્ડિયન વ્લોગ્સ ચેનલ, હવે સબસ્ક્રાઇબ કરી લેજો। અને કેમ વ્લોગ ચાલુ નહીં તમારો આજે? વ્લોગ હમણાં થોડા પ્રોબ્લેમમાં થાય એટલે ઓકે ઓકે ચાલો ફોટા પાડી રહ્યા છે બધા, ફોટા પાડીને પાછા જઈશું બજારમાં। તો ફાઇનલી મિત્રો આપણે જે માઇક ઓર્ડર કર્યું હતું અમારા નરેશભાઈ ભેગું, તો તે હવે આવી ગયું છે, તમે જોઈ શકો છો। તો હવે આનું અનબોક્સિંગ આપણે ઘરે જઈને કરશું, તો જોતા રહેજો વિડીયોને એન્ડ સુધી, તો તમને બતાવીએ। ફાઇનલી મિત્રો આપણે જે માઇક ઓર્ડર કર્યું હતું તેનું અનબોક્સિંગ હવે કરી રહ્યા છે, તો તમે જોઈ શકો છો। દેખીએ કેવું આવ્યું છે માઇક। તો આમાં પણ એક પેકિંગ છે તે ખોલી રહ્યા છે અમારા દોસ્ત। વાહ વાહ વાહ, વિડીયો બનાવશે મારા બોબી ભાઈ। તો ફાઇનલી આપણે આ બાજુ તો ઓલરેડી આપણે માઇક આવી ગયું છે જોરદાર, આમાં અવાજ કેપ્ચર કરે છે અને થોડુંક લાંબો છે વાયર। તો ચલો હવે એને આપણે અંદર નાખી અને જોઈએ કેવો આવે છે અવાજ। તમે બોલો હેલો, આ કોક 2 શબ્દ બોલો। શેર કરો અને સબસ્ક્રાઇબ કરો। થેન્ક યુ